गुड मॉर्निंग विद्यार्थी मित्रों, छेले आपणे चेप्टर નંબર 5 માહિતીના નિયમમાં આપણે સ્વાધ્યાય 5.3 પગ્યા હતા. તે પહેલા આપણે સંભાવના અને તકની વાત કરી હતી, એટલે કે ઘટના અને તક સંભાવના કેવી રીતે બને તેની આપણે થોડી ચર્ચા કરી હતી. કે દાખલા તરીકે તમે છત્રી લઈને બહાર નીકળો અને તમારે વરસાદ ન હોય, જે દિવસે તમે ઘરેથી છત્રી ભૂલી ગયા હોય તે જ દિવસે વરસાદ આવે, તો આ એક બધી સંભાવના છે. એટલે તક કે શક્યતા આપણે કહેવાય, તક કહેવાય, શક્યતા કહેવાય, સંભાવના, આ બધી વસ્તુ આપણે ત્યાં હતી. પછી આપણે કોઈ વસ્તુની વાત કરી હતી કે તમે કોઈ તમારે એક્ઝામ હોય, એક્ઝામ દેવાની હોય અને તમારે 5 ચેપ્ટર પરીક્ષામાં પૂછાવાના હોય અને તમે 4 ચેપ્ટર સરખી રીતના પાકા કર્યા હોય અને 1 ચેપ્ટર પાકું ન કર્યું હોય અને તમે એક્ઝામ દેવા જાઓ અને જી ચેપ્ટર પાકું ન કર્યું હોય, એનું સૌથી વધારે પૂછાય, તો એ એક શક્યતા થઈ કે સૌથી વધારે એ ચેપ્ટરનું પૂછાય. હવે આપણે એવી જ રીતે આપણે બીજા સંભાવનાનું સૂત્રની વાત કરી હતી કે શક્ય પરિણામોની સંખ્યા, કુલ કેટલા શક્ય પરિણામ બની શકે, એટલે કે ઘટના બનવાની શક્યતા, અને છેદમાં શું આવે કે પરિણામોની કુલ શક્યતા કે કુલ કેટલા પરિણામ બની શકે છે તેની આપણે ચર્ચા કરી હતી. હવે આપણે આગળ સ્વાધ્યાય 5.3નો દાખલા નંબર 2 જોશું. તે પહેલા દરેક વિદ્યાર્થી મિત્રો પોતાની હાજરી પુરાવી અને કોમેન્ટ કરે. જો દાખલા નંબર 2 શું કહે છે કે એક પાસાને ફેંકવાથી વળતા પરિણામો, તમને ખબર છે એક પાસાને ફેંકવાથી મળતા પરિણામો પી બરાબર કેટલા પરિણામ આવે, કાં તો 1 આવે, કાં તો 2 આવે, 3 આવે, 4 આવે, 5 આવે, અથવા તો 6 માંથી કોઈ પણ પરિણામ આવી શકે. તમને ખબર નથી કે કયું પરિણામ આવે, એટલે આપણે દરેક પરિણામોની વાત કરવી પડે કે એક પાસાને ફેંકવાથી કુલ કેટલા પરિણામ બની શકે. તો એક પાસાને ફેંકવાથી 6 પરિણામ આવે. હવે આપણે નીચેના પરિણામની એટલે કે કુલ આપણે પરિણામ લખાવે પૈકી ઘટના બનવાની શક્યતા, તો સૌથી પહેલું શું કીધું છે, પહેલાનું એ આપણને શું કીધું છે, તો એ જોઈ કે શું કીધું છે, અવિભાજ્ય સંખ્યા આવે. અવિભાજ્ય સંખ્યા એ આપણો શું કીધું છે કે પાસાને એકવાર ફેંકવાથી તેના ઉપર અવિભાજ્ય સંખ્યા આવે. હવે પાસાને ફેંકવાથી અવિભાજ્ય સંખ્યા આવે, તો અવિભાજ્ય સંખ્યા આમાંથી કેટલી છે, પાસામાં 1 થી 6 પરિણામની બહાર એક પરિણામ જાય નહીં, એટલે કે અવિભાજ્ય સંખ્યા આમાંથી કેટલી અવિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય કે જેનો એકે વડે ભાગ ન હલતો હોય. કોણ એકે વડે? એક તો પોતે ગમી સંખ્યા, બે વડે તો ભાગ હાલે. બે એટલે કે કઈ બે સંખ્યા? એક તો પોતે કે જે સંખ્યા આપી હોય તે જ સંખ્યા, અને એક કોઈ પણ સંખ્યાનો એક વડે, એટલે કે એક અને જે સંખ્યા હોય પોતે, આ બે વડે તો ભાગ હાલે. એ સિવાય જો ત્રીજી કોઈ સંખ્યા વડે ભાગ ન હાલતો હોય તો તે સંખ્યા અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે એમાં એકનો સમાવેશ થાય નહીં. અવિભાજ્ય સંખ્યા ક્યાંથી ચાલુ થાય? બે થી. બે અવિભાજ્ય સંખ્યા કહેવાય. કેમ? કારણ કે બેનો એક બે વડે ભાગ હાલે, એટલે કે પોતે ને પોતે વડે, અને એક વડે, એના સિવાય કોઈ ત્રીજી સંખ્યા વડે ભાગ હાલતો નથી, એટલે કે અવિભાજ્ય સંખ્યા કહેવાય. ત્રણનો એક પોતે ને પોતે, એટલે કે 3 વડે ભાગ હાલે અને 1 વડે ભાગ હાલે, એના સિવાય બીજી એક સંખ્યા વડે ભાગ હાલે નહીં. 4 અવિભાજ્ય સંખ્યામાં આવે ન આવે. કેમ? તો 4નો 2 વડે ભાગ હાલે છે, એટલે કે 4નો 2 વડે ભાગ હાલે, અવિભાજ્ય સંખ્યા કહેવાય નહીં. પછી 5. 5નો 5 વડે ભાગ હાલે અને 1 વડે ભાગ હાલે, એ સિવાય બીજી કોઈ સંખ્યા વડે ભાગ હાલે નહીં, એટલે 5 પણ અવિભાજ્ય સંખ્યા કહેવાય. 6 અવિભાજ્ય સંખ્યા ન કહેવાય. કેમ ન કહેવાય? કારણ કે 6નો 3 વડે અને 2 વડે, 2 વડે ભાગ હાલે છે. પછી બીજું શું કીધું છે કે આનો બી જો શું કીધું છે, અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા, અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા. તો આમાં તો તમને સીધી ખબર છે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા.
આ બધી અવિભાજ્ય સંખ્યા. તો બાકીની વૈધિ કેવી હોય? અવિભાજ્ય ન હોય, કારણ કે અવિભાજ્ય હોત તો આમ આપણે લખી રાખી હોય, પરંતુ અવિભાજ્ય ન હોય એવી સંખ્યા. એટલે કે બાકીની જે વૈધિ હોય, એક, ચાર અને છ, આ અવિભાજ્ય સંખ્યા નથી, આ બધી અવિભાજ્ય સંખ્યા છે. એટલે કે આ બે પરિણામ કેવા છે? ઉલટા પરિણામ થયા, એકબીજાના પૂરક પરિણામ થયા. આમાં એમ કીધું અવિભાજ્ય સંખ્યા, આમાં એમ કીધું અવિભાજ્ય સંખ્યા ન હોય. હવે બીજું શું કીધું છે? બીજાનું જો એ પાંચ કરતા મોટી સંખ્યા, એમાં એ શું કીધો છે? પાંચ કરતા મોટી સંખ્યા, પાંચ કરતા મોટી સંખ્યા હોય એવી લખવાની, પાંચ લેવાના નથી, પાંચ કરતા મોટી કીધી છે. પાંચ કરતા મોટી સંખ્યા કઈ કહેવાય? આમાં એક, બે, ત્રણ ને ચાર, એ તો પાંચ કરતા નાની સંખ્યા કહેવાય. પાંચ એ પાંચ કરતા મોટી ન કહેવાય, પાંચ કહેવાય. પાંચ કરતા મોટી સંખ્યા કીધી છે, પાંચ લેવાની કીધી નથી. પાંચ કરતા મોટી સંખ્યા કેટલી છે? છ. એટલે એક જ પરિણામ આવે. અને એનો બી આપણને શું કીધું છે? પાંચ કરતા મોટી ન હોય તેવી સંખ્યા, પાંચ કરતા મોટી ન હોય તેવી સંખ્યા. પાંચ કરતા મોટી ન હોય એટલે ગમે તે સંખ્યા નથી, પાંચ કરતા મોટી ન હોય છે. એટલે આના કરતા ઉલટું થયું, પાંચ કરતા મોટી ન હોય તેવી. એક એ પાંચ કરતા મોટી નથી, બે પણ પાંચ કરતા મોટી નથી, ત્રણ પણ પાંચ કરતા મોટી નથી, ચાર પણ પાંચ કરતા મોટી નથી, અને પાંચ એ પાંચ કરતા મોટી નથી. પાંચ કરતા મોટી ન હોય એવી કીધી, પાંચ કરતા નાની હોય એમ નથી કીધું, પાંચ કરતા મોટી ન હોય એવી. એટલે કે પાંચ અને પાંચ કરતા નાની સંખ્યા લેવાની થાય. આનું ઊંધું જીવ આ પાંચ કરતા મોટી અને પાંચ કરતા મોટી ન હોય તેવી સંખ્યા. આવી રીતે દાખલો નંબર બે ગણવાનો થાય. હવે દાખલા નંબર ત્રણ જોવી. દાખલા નંબર ત્રણ માં શું કહે છે કે પ્રશ્ન નંબર એક ની આકૃતિમાં દર્શાવ્યા સંભાવના શોધવાની છે. શું કીધું છે? દાખલા નંબર ત્રણ સંભાવના શોધો. દાખલા નંબર ત્રણ માં સંભાવના શોધવાની છે. તો રકમ શું કહે છે કે પ્રશ્ન નંબર એક ની આકૃતિમાં દર્શાવતા દર્શક કાંટો વૃતાંશ પર ડી પર સ્થાન સ્થિર થાય તેની સંભાવના શોધવાની છે. એટલે કે દાખલા નંબર પ્રશ્ન નંબર એક માં જો આપણે ચકેલું આપ્યું, એમાંથી આપણે વાત કરવાની છે. એ આપ્યા છે આપણને, એબીસીડી સુધી આપેલું છે, એના અંદર આપણે વાત કરવાની છે. એ પી સી ડી અને પાછો એ બે વાર આપેલા છે. હવે પ્રશ્ન નંબર એક ની આકૃતિમાં દર્શક કાંટો વૃતાંશ ડી પર સ્થિર થાય એની સંભાવના. તો તમને ખબર હોય કોઈ પણ વસ્તુની સંભાવના શોધવી, એટલે કે આપણે એ ઘટનાને ઈ કહી દઈએ, એટલે કે ઘટના ઈ કહી દઈએ આપણે એને. ઘટના શું કહી દઈએ? ઈ, ઘટના ઈ. એટલે કે કાંટો કેના ઉપર? ડી પર સ્થિર થાય. કાંટો ડી પર સ્થિર થાય તેની સંભાવના શોધવાની છે. એટલે કે સંભાવનાને આપણે પીઈ બરાબર સૂત્ર, તમને ખબર છે સંભાવનાનું સૂત્ર. તો સંભાવનાનું સૂત્ર આપણે અગાઉના ચેપ્ટરમાં આપણે જોયું હતું, અગાઉના લેક્ચરમાં, કે સંભાવનાનું સૂત્ર કે ઘટના ઈ બનવાની શક્યતા, ઘટના ઈ બનવાની શક્યતા અને કુલ પરિણામો, કુલ પરિણામોની શક્યતા. ઘટના ઈ બનવાની શક્યતા તમને ખબર છે, ઘટના ઈ બનવાની શક્યતા કેટલી છે? તો ઘટના ઈ બનવા, ઘટના ઈ એટલે કે ઘટના ઈ એટલે કે આના ઉપર ડી આવો જે ઈ, ઘટના ઈ એટલે ઘટના ઈ આપણી કઈ કહે છે? આ ઘટના ઈ, ઘટના ઈ શું કહે છે? કાંટો ડી પર સ્થિર થાય. કાંટો ડી પર કેટલી વાર સ્થિર થાય? એક વારમાં આપણે જોયું તો ડી પર એક જ વાર સ્થિર થાય, કારણ કે ડી એક જ જગ્યાએ આપ્યો, બીજી જગ્યાએ આપ્યો તો બે લખે. અને કુલ પરિણામો કેટલા બની શકે? કુલ પરિણામો એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
એકના છેદમાં પાંચ. પહેલી ખબર આ પર દાખલા નંબર ત્રીજાનો એ સીઓ. હવે ત્રીજાનો બી જોવી. બી શું કહે છે કે સારી રીતે ચીપેલા 52 પત્તાની ઠોકડીમાંથી એક પણ યાદચ્છિક રીતે પસંદ કરો અને તે એકો હોય તેની સંભાવના. સારી રીતે ચીપેલા 52 પત્તાની કુલ પરિણામોની શક્યતા, કુલ પરિણામોની શક્યતા કેટલી થાય? 52 પત્તા હોય એટલે 52 પરિણામોની કુલ શક્યતા 52 જ થાય. હવે આપણે એમાં ઘટના, એને ઘટના ઈ કહીએ. શું આપી છે? પસંદ કરેલ પતુ, કરેલ પતુ, એક પતુ યાદચ્છિક રીતે પસંદ કરવું છે. અને પસંદ કરેલ પતુ કેનું હોય? એકો હોય. એકો હોય તો આપણે ઘટના શોધવાની છે. એટલે કે પીઈ બરાબર, સૂત્ર તમને ખબર છે કે ઘટના ઈ બનવાની શક્યતા છેદમાં કુલ પરિણામોની શક્યતા, મોની શક્યતા, ઘટના ઈ બનવાની શક્યતા. ઘટના ઈ એટલે શું કહ્યું છે? પસંદ કરેલ પતુ એક હોય. તમને ખબર છે કે જો 52 પત્તા હોય એટલે કે 52 પત્તામાંથી એકા કુલ કેટલા હોય? 4 એકા હોય. એક કાળીનું, એક ચરકટનું, એક લાલનું અને એક ફૂલીનું. 4 એકા હોય અને કુલ પરિણામોની શક્યતા છે 52. 2 નો 4 વડે ભાગ આવે. 4 એકા 4 ને અને 13 4 52 એટલે કે 1/13. પડી ખબર? આ બી થઈ. હવે આપણો સી શું કીધો છે તો તે જુઓ. તે લાલ સફરજન મળવાની શક્યતા, તો આપણને આકૃતિ આપી છે એમાંથી આપણે લાલ સફરજન મળવાની શક્યતા એને આપણે ઘટના કહી દઈશું. ઘટના એ શું કીધી છે? લાલ સફરજન મળવાની શક્યતા. તો લાલ સફરજન મળવાની શક્યતા આપણે અંદર આપણે કોષ્ટક આપ્યું છે કે જી એટલે કે ગ્રીન, પછી આર એટલે કે રેડ, રેડ એટલે કે આર કેટલી વાર મળે. તો આપણે અહીંયા એક આર આપ્યો છે, વરી પાછો એક જી આપ્યો છે, વરી એક આર આપ્યો છે અને વરી પાછો આપણે જી આપ્યો છે. હવે આમાંથી લાલ સફરજન મળવાની શક્યતા, તો જો લાલ સફરજન એટલે કે આર અને લાલ સફરજન કહેવાય રેડ. તો લાલ સફરજન મળવાની શક્યતા કુલ પરિણામોની, હવે આપણે ઘટના પી ઈ શોધવી છે અને સંભાવના શોધવી છે. તો તમને સૂત્ર ખબર છે કે ઘટના ઈ બનવાની શક્યતા અને છેદમાં કુલ પરિણામોની શક્યતા. હવે કુલ પરિણામોની શક્યતા તમને ખબર છે, કુલ કેટલા પરિણામ બની શકે? 1 2 3 4 5 6 અને 7. કુલ 7 પરિણામ બની શકે. એમાં ઘટના ઈ એટલે કે લાલ સફરજન મળવાની શક્યતા. તો લાલ સફરજન આ બધા સફરજન છે, હજી આ બધા શું છે? સફરજન છે. જી એટલે કે ગ્રીન સફરજન છે, લીલું એટલે કે લીલું સફરજન, લાલ નથી. અને આ રેડ એટલે કે લાલ સફરજન. તો આમાં લાલ સફરજન કેટલા છે? આ 1 2 3 4 4 લાલ સફરજન છે એટલે કે 4/7. આ રીતે તમારે દાખલો ગણવાનો થાય. રકમ તમારે અત્યારે નથી લખવાની. ચાલો આ દાખલા બીજો ત્રીજો દાખલો ગણી નાખું, પછી આપણે આગળ જોઈ.
ચાલો લખવાનું બાકી હોય સ્ક્રીનશોટ પાડી લ્યો. ચાલો આગળનો દાખલા નંબર 4 જોશું. દાખલા નંબર 4 તો જો શું કહે છે કે એક ચબકરી પર માત્ર એક જ નંબર લખેલો હોય, એટલે કે એક ચબકરી પર એક જ નંબર લખેલો હોવો જોઈએ. એક ચબકરી ઉપર કેટલા નંબર લખેલા હોવો જોઈએ? એક. એવી ચબકરી એટલે કે ચીઠી, એવી માત્ર એક જ નંબર લખેલો છે, એવી કુલ 10 ચબકરીઓ, 10 ચબકરી પર 1 થી 10 અંક લખેલા છે અને તેને એક ખોખામાં રાખીને સારી રીતે ભેળવવામાં આવે છે. તેમાંથી કોઈ એક ચબરખી જોયા વગર, એટલે કે આપણે અંદર જોવો નથી, જોયા વગર કોઈ એક ચીઠી કાઢવાની અને એ નીચેની ઘટનામાં સંભાવે ઘટના માટે સંભાવના શોધવાની છે. તો આપણે પરિણામોની કુલ શક્યતા પહેલા આપણે લખી, પરિણામોની કુલ શક્ય, કુલ કેટલા પરિણામ બની શકે? 10 ચીઠી છે, દરેક ચીઠી ઉપર 1 થી 10 નંબર લખેલો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 આ રીતના 10 નંબર લખેલા છે. એટલે કે કુલ પરિણામોની શક્યતા કેટલી થઈ? 10. 10 કુલ પરિણામ છે, એમાંથી આપણે કોઈ એક ચીઠી પસંદ કરવાની છે, એની સંભાવના આપણે શોધવાની છે. તો સૌથી પહેલું આપણે શું કરવાનું, એટલે કે એક કાર્ટૂન એટલે કે એક બોક્સ આપ્યું છે, એના અંદર એક એકડો, એક ચીઠીમાં એક, એક ચીઠીમાં બે, એક ચીઠીમાં ત્રણ, એક ચીઠીમાં ચાર, એવી રીતે 1 થી 10 નંબર અલગ અલગ 10 ચીઠીમાં લખી અને તેને વાળી અને એક બોક્સમાં નાખી દીધી અને જોયા વગર કોઈ એક ચીઠી કાઢવાની અને એના ઉપર જે નંબર આવે એના ઉપરથી આપણે સંભાવના શોધવાની છે. તો સૌથી પહેલી શું કીધી, ચબકી પર ની સંખ્યા 6 હોય, ચબરખી પરની સંખ્યા 6 હોય તો આની સંભાવના શોધવાની છે. એટલે કે આને આપણે ઘટના ઈ કહી દે, એટલે સંભાવના પીઈ બરાબર ઘટના બનવાની શક્યતા છેદમાં પરિણામોની કુલ શક્યતા, મોની કુલ શક્યતા, અથવા કુલ પરિણામોની શક્યતા, કે કુલ પરિણામો શક્યતા, કે શક્યતા પરિણામોની કુલ, તમે ગમે તે લખી શકો. હવે ઘટના ઈ બનવાની સંભાવના, ઘટના બનવાની શું કે, ચબરખી પર સંખ્યા 6 આવે, ચબરખી પર સંખ્યા કેટલી વાર 6 છે? એક વાર છે, એટલે કે ઘટના કેટલી વાર બની શકે? એક જ વાર બની શકે. કેટલામાંથી? 10 માંથી 6 પરિણામ એક જ વખત આવી શકે છે. પછી બીજી ઘટના આપણને કીધી છે, એમાં શું કીધું છે કે ચબકી પર લખાયેલ સંખ્યા 6 કરતા નાની હોય, ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતા નાની હોય, એટલે આપણે એની ઘટના શોધવાની છે. ઘટના એટલે કે સંભાવના શોધવાની છે. ઘટના બનવાની શક્યતા છેદમાં પરિણામોની કુલ શક્યતા. ઘટના બનવાની શક્યતા, ઘટના કઈ કીધી છે? ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતા નાની હોય, એટલે કે ચબકી પર લખેલ સંખ્યા,
જગરપી એકવાર લખેલ સંખ્યા છ કરતા નાની હોય, આ એકી છ કરતા નાની કહેવાય, બે છ કરતા નાની કહેવાય, ત્રણ છ કરતા નાની કહેવાય, ચારે છ કરતા નાની કહેવાય, પાંચ કહેવાય, પરંતુ છ એ છ કરતા નાની નો કહેવાય. સંખ્યા છ કરતા મોટી નો કહેવાય, નાની નો કહેવાય, સંખ્યા છ કહેવાય. આ છ કરતા નાની સંખ્યા કેટલી મળે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એટલે કે પાંચના છેદમાં કુલ પરિણામો સંખ્યા દસ. એટલે કે પાંચના છેદમાં દસ એટલે કે એકના છેદમાં બે, બેનો પાંચ વડે ભાગ આવે, પાંચ એકા પાંચ ને પાંચ દુ દસ. હવે ત્રીજી ઘટના શું કીધી છે? પરિણામ ત્રણ. તો તે જોઈ શું કીધું છે? જો એમ કીધું છે કે જગરફી કર લખાયેલ સંખ્યા છ કરતા મોટી હોય, જબરખી પર લખાયેલ સંખ્યા એના કરતા છ કરતા મોટી હોય, તો માટે આપણે ઘટના શોધી છે અને આપણે પીઈ કહી દઈ. પીઈ ઘટના શું કહે છે? કે ઘટના બનવાની શક્યતા છેદમાં પરિણામોની કુલ શક્યતા. ઘટના એ બનવાની શક્યતા, એટલે કે ઘટના બનવાની શક્યતા. ઘટના શું કીધી છે? ચબરખી પર લખાયેલ સંખ્યા છ કરતા મોટી હોય. છ લેવા નથી, છ કરતા મોટી. સાત, આઠ, નવ, દસ, આ બધી છ કરતા મોટી કેટલી થાય? એક, બે, ત્રણ અને ચાર. ચાર સંખ્યા કેટલા કરતા મોટી છે? છ કરતા મોટી છે. ભાગ આલે, બે નો બે બે વડે, ચાર દુ બે દુ ચાર અને પાંચ દુ દસ. બે દુ ચાર અને પાંચ દુ દસ એટલે કે બે ના છેદમાં પાંચ. અને છેલ્લું આપણું ચોથું પરિણામ શું કીધું છે? તો જો ચબરખી પર લખાયેલ સંખ્યા એક અંક વાળી હોય, ચબરખી પર લખાયેલ સંખ્યા એક અંક વાળી હોય, તો માટે એને ઘટના પીઈ બરાબર ઘટના બનવાની શક્યતા છેદમાં પરિણામોની કુલ શક્યતા. ઘટના બનવાની શક્યતા, ઘટના કઈ કીધી છે? ચબરખી પર લખાયેલ સંખ્યા એક અંક વાળી હોય. એક અંક વાળી એટલે કે એક જ અંક લખેલો હોય, બે અંક લખેલા ન હોય. તો આમાં તમે જુઓ કે કેટલી ચબરખી ઉપર એક અંક લખેલો છે, આના ઉપર એક અંક લખેલો છે, આના ઉપર લખેલો છે, આના ઉપર, આ બધી સંખ્યા ઉપર લખેલો છે. કેના ઉપર બે અંક લખેલા છે? માત્ર દસ નંબર ઉપર જ બે અંક લખેલા છે. કેમ? દસ નંબર કઈ રીતે લખાય? એક તો ઝીરો અંક વાપરવો પડે અને એક તો એક અંક વાપરવો પડે. આ એક અંક ને આ એક અંક બે અંક થયા, એટલે એક જ અંક લખેલી હોય તેવી કેટલી છે? નવ ચબરખી છે કે જેમાં એક જ અંક લખેલો હોય. આ દસ નંબરની ચબરખી જેવી છે કે જેમાં બે અંક લખેલા છે, એટલે કે એક અને ઝીરો બે અંક થયા. આ એક લખેલા કેટલી છે? નવ ચબરખી એવી છે કે જેના ઉપર એક અંક લખેલો હોય, અને કુલ પરિણામોની શક્યતા છે નવના છેદમાં દસ. ચાલો લખી લો આ દાખલો, પછી આપણે આગળ જોશું. તમારે અત્યારે રકમ નથી લખવાની, અત્યારે રકમની જગ્યા છોડી દેવાની છે.